સારામાં સારું ગાયન ગાવ તો મહારાજા ઇનામ ના ઢગલા કરી દેવાના. હાલો સભા હો
હાલો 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 એ છટકી રે મારા માખણની મંડળી બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ
સારામાં સારું ગાયન ગાવ, મહારાજા ઇનામ આપવાના છે, ઇનામ. એવા ગાયું ના એ ગોવાળિયા જડ ગાયું લઈ આવ. મોજ નો આવી મૂળ ની આટલી ની સલ્યા ઉપરી સલ્યા ગાને વાલી સલ્યા હાલો સલાહ ઉપરી સલાહ. એ લાલ લાલ જોગીડા ભમર લાલ જોગીડા Bye.
बुलाओ। चलो गणोली चलो मारे नो तो पीवन मने पायो रे अतरो दारो रे मारे नो तो पीवन मने पायो रे अतरो दारो रे नो तो पीवन मने અરે ગઢ પર બિરાજમાન માં કાલિકા તને આ કહેલ દે મકવાણા ના હજાર વાર પ્રણામ છે સુણો સુણો પ્રધાન મોરા રાજતાનો અરે હાથ
હા કહેવતમાં કહેવાનું છે ને કે જેનો રાજવી સુખી હોય એનો પ્રધાનજી અને પ્રજા પણ સુખી જ હોય છે. અરે હર રમેશની માટે શિવ શંભુના દર્શન કરી આ રાજનીતિ ચલાવી એ આપણો ધર્મ છે. અરે ભોળાનાથની કૃપાથી આજ મહારાજ ત્યાં હરપાલ જેવો પુત્ર અને પરિવાર છે. હર કેતા પ્રજાનો પાલનહાર તેવો મારે પુત્ર છે. તો પ્રધાનજી ચાલો આપણે રાજસભામાં જવું છે તો ચાલો નગર સરસા કરવા જઈએ. એનો ભવ સાગર તરી જાય જેને નડે એની જિંદગી. મોટા
આટલો બધો વરસાદ પડ્યો હોય તો એ તારે વરસાદ જોઈશ સરતી આવી તો જો સાસુ બની જાઓ સાંભળા બગડી જશે એમ થોડા સાંભળા બગડ ને આ ધણ થોડું ક્યાં તારા બાપ નું તું એમને વાળી ગયો છે આપણી ગાયો આ ગાયો ને વાળી અને આપણા પટ્ટાગણ માં નાખો જંગલ ઉપર ભીમો ગોવાળિયો સારી રહ્યો છે તો હા હર રમેશ ની માટે આપણી કચેરીમાં 5-25 મહેમાન હોય છે તો કવિરાજ ને બોલાવો અરે આવતા જણાય છે કવિરાજ Yeah.
મકવાણા ને ઘણી ખમા. આવો કવિરાજ આવો. અરે કવિરાજ, આપના બિરદાવાલા કસુંબા ન હોય ત્યાં સુધી રાજવી કસુંબા ઉગે નહીં. ભલે મહારાજ. અરે મહારાજ, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. અરે ગોવાળિયો, રાજ ની અંદર આવવાનું કારણ? અરે મહારાજ, ગજબ થઈ ગયો. સિંધ નો સુમરો આપણું ગાયું નું ધણ વાળી ગયો. અરે તો મારે પાછળ જવું જ પડશે. અરે કવિરાજ, આજે સિંધ નો સુમરો ગાયું નું ધણ વાળી ગયો છે તો મારે તેને વાળવા જવું જ પડશે. અને હા કવિરાજ, એટલું યાદ રાખજો કે મારો પુત્ર હરપાલ સવારે પાય વંદન કરવા આવશે અને ગાદી સુનકાર દેખતા તે જરૂર પૂછશે તો કવિરાજ તેને સાસુ કહેતા નહીં. ભલે મહારાજ. અને હા કવિરાજ, બાલ્ય અવસ્થા છે, ન થવાનું ન થાય તે ધ્યાન રાખજો. જો મળશું તો આ ભાવમાં, નકર આવતા ભાવમાં. સેલા છે. રામ રામ. ભલે મહારાજ. સામે સુતેલો રાજમહેલ માં કોણ કે હરપાલ દે મકવાણો? મહારાજ, આ વાતની જાણું કદાચ પી નહીં થવા દઉં. હા કવિરાજ, હા રાજના કોઈ અંગત કામ માટે ગયા છે તો હમણાં આવશે, તમે ઘડીક આરામ કરો પછી પાય વંદન કરજો. અરે નહીં કવિરાજ, જે હોય તે મને સત્ય કહો કે મારા પિતાશ્રી ક્યાં ગયા છે. અરે હરપાલ, તમારા પિતાશ્રી રાજના કોઈ કામે ગયા છે. અરે કવિરાજ, રાજ ની અંદર નોકર સાકર પણ ઘણા છે, માટે જે હોય તે મને સત્ય કહો કે મારા પિતાશ્રી ક્યાં ગયા છે. અરે હરપાલ, નોકર સાકર તો ઘણા છે પણ રાજ ની અંદર કોઈ રાજ નું કામ હોય તો તમારા પિતાશ્રી ને જવું પડે, માટે તમે થોડોક આરામ કરો, હમણાં તમારા પિતાશ્રી આવે પછી બેટા પાય વંદન કરજો. અરે નહીં કવિરાજ, રાજ ના કોઈ અંગત કામ માટે તો ઘણા નોકર સાકર છે, માટે જે હોય તે સત્ય કહો. અરે બેટા હરપાલ, હું સારણ ગઢવી નો દીકરો, હું જૂઠું કદી બોલું નહીં. અરે કવિરાજ, જે હોય તે સત્ય કહો, નહીતર તમારી માં જોગ માયાના સોગન છે. અરે શું કહે છે હરપાલ, અમારે મોઢે માં જોગ માયાના સોગન કદી ખવાય નહીં. અમારા ગળા ઉપર કરવત મેલાવો, અમે મરી જાવી માટે અમે જોગ માયાના સોગન ન ખાવી. તો સાંભળ હરપાલ, તારા દિલ ઉપર પથ્થર રાખીને વાત કરું છું.
સિંધપતિ સુમરો આપણું ગાયું ધણ વાળી ગયો છે તો તમારા પિતા તેમની પાછળ ગયા છે. હા મોજ હા હા કવિરાજ તો તમને પણ ખબર છે કે સિંધપતિ સુમરો દગાખોર છે માટે મહા અનર સર્જાય તે પહેલા મારે તેમની પાછળ જવું પડશે. તો જય જોગમાયા જય માતાજી હરપાલ. હરપાલ તારી આ વાત સાંભળીને મને ઘણો આનંદ થયો. અરે ડગાખોર સુમરા, એક મૂંગા પશુ નો સહારો લઈને 20-20 વર્ષના વેર તાજા કરવા આવ્યો.
એનો માણસ હશે ખરો, આવે એવું દેખાય છે. અરે હા, અરે કેહર મકવાણા, જોજે તારા મકવાણા કુળમાં કોઈ જીવિત હોય તો મોકલજે અમારી પાસળ. તો ચાલો અરે હા, સુમરાએ તો મને પાછળથી ડગો કર્યો અને મારું શરીર સાવણની માફક વિંધાઈ રહ્યું છે. તો મારું અહીંયા કોણ? કદાચ સાલ યાદ કરું કે મારો પુત્ર હરપાલ. હે બેટા હરપાલ, અરે બાપુ આ શું થઈ ગયું? અરે બેટા, કચ્છ ઘેરા કોટનું ધણ વાળવા ગયો હતો અને સુમરાએ પાછળથી ડગો કર્યો. મારું શરીર સાવણની માફક વિંધાઈ રહ્યું છે. અરે બાપુ, તમને પણ ખબર છે કે સિદ્ધપતિ સુમરો દગાખોર છે. હા બેટા, પણ આપણો ધર્મ છે ગાયોની રક્ષા કરવી, બેન દીકરીની રક્ષા કરવી અને બ્રાહ્મણનું રક્ષણ કરવું. હા બાપુ, તો તમે કહો કે તમારી અંતિમ ઈચ્છા શું છે? અરે બેટા સાંભળ, મારી અંતિમ ઈચ્છા એ છે કે આપણા કચ્છ ઘેરા કોટનું ધણ તારા પ્રાણને ભોગે પણ પાછું લઈ આવજે. અને બેટા, કદાચ જો સુમરો ડગાખોર છે, કદાચ ભાગવું પડે તો ગુજરાતના પંથે પડજે. ત્યાં સિદ્ધપુર પાટણના પંથે મારો પુત્ર છે કરણસિંહ વાઘેલો, તેના આશરે રાજે તારી શિરુ સહાય કરજે. અરે બાપુ, આ નાનપણની અંદર મારા માતુશ્રી પણ સ્વર્ગ સિધાવેલ છે અને યુવા અવસ્થામાં મારા પિતાશ્રી પણ સ્વર્ગ સિધાવ્યા. હે બોલો બોલો ને બોલેલા બે બોલ મને યાદ આવે છે કે કદાચ બેટા ભાગવું પડે તો ગુજરાત ના પંથે જાજે, પણ અત્યારે સિંધ ના સુમરા પાછળ જાઓ.
રાખે છે કદાચ મકવાણાના કુળમાં કોક દિવસ જીવિત હોય એવું લાગે છે. બરાબર છે, તૈયારીમાં રહેવી, તૈયારીમાં રહેવાય. અરે સુમરા, તું મૂંગા પશુનો સહારો લઈ અને બહુ વીરતા મને. અરે એ તો મારું કરોતી હશે. હા તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા. તૈયાર. ફેર નેસી કરવામાં સાર છે, કે ફેર નેસી કરવામાં સાર છે. માટે ગુજરાત ના સિદ્ધપુર પાટણ ને અમારા પિતાશ્રી ના બાળપણ નો મિત્ર કોણ કે કરણસિંહ વાઘેલા ને ત્યાં આશરો લો.
દાતારી અને મારી સુરવીરતા જોઈ મને ગામ લોકો કરણ કહેવ કહે છે. સામેથી ઉગતો સૂરજ આજ મને સોનાનો દેખાય છે. સામેથી ઉગતો સૂરજ આજ મને સોનાનો દેખાય છે. એસાવો ગોળને દાણા આજ કરણ વાઘેલાનો જન્મદિવસ ઉજવાય છે. આજ તો આનંદ આનંદ ને આનંદ, આજ તો આનંદ આનંદ ને આનંદ. રાજમાંથી ગાનેવાલી બોલાવો, રાજ મુદ્રા બોલાવો, ડાયરાને સીધું પ્રભુલી બોલાવો અને મને મંજીરા પાન કરાવો. હા ડાયરો, હા કુદરીનો ડાયરો, ડાયરો
બાપુ મને 100 રૂપિયા મોજ ના આવે કી આ પ્રધાનજી નાસમુદ્રામાં ઘણો સમય વીતી ગયો, હમણાં ઘણા સમયથી રાજનો કરવેરો ઉઘરાયો નથી, માટે રાજનો માની તો ગોર કોણ કે કેશવ ગોર, કેશવ ગોર ને બોલો આવતા જણાય બાપુ શરૂઆત કર અને પાટણ ની તિજોરી માં જમા કરાવો. મને કોઈ દી પૂછ્યું નહી. આ પ્રધાનજી તો તારા મગજ માં હોય મને બતાય. તમે કઈ માનો ને હું કહું એ થોડા માનો. મારે હું માને નઈ નકામું કેવું એમ. અરે પ્રધાનજી તારા મગજ માં જે કામ ધંધો હોય મને બતાય. બાપુ આપણા રાજ માં ઓલો કેશવ ગોર્યો એમ નઈ કઈ કે આ મારી નો લેતા આપણા રાજ માં ઓલો હમણે આપણે મોકલ્યો હું નામ. પ્રધાનજી તને ખબર નથી એનું નામ કેશવ ગોર છે. હા બસ એની બેન સંપા રહી ને એ આપણા રાજ માં શોભે એવી છે. પ્રધાનજી નાલાયક તો દીકરા દીકરી સમાન કહેવાય, એની ઉપર કોઈ હીણી નજર ન હોય, તારી પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય એવું લાગે. ભાઈ ભાઈ એટલે હું કેતો તમે માનો નહીં એમ. પણ બાપુ શું એના વખાણ કરું. ઓહો એના આપણા રાજમાં શોભે એવી કેશવ ગોર ની બેન સંપા. શું વાત કરે છે પ્રધાનજી? અમારા રાજમાં છે બાપુ, અમને નો ખબર હોય. કેશવ ગોર ની બેન સંપા ક્યાં મળશે? ઈ હોય તેને કહી દઉં. હમણાં તો 2000 ફટાકા દેવા. અરે પ્રધાનજી કેશવ ગોર ની બેન સંપા અત્યારે મને ક્યાં મળશે? હમણાં બાપુ આવેડા પાણી ભરવા આવશે. અરે હા પ્રધાનજી, ચાલ સંપાની પાછળ પડું, પાટણની મહારાણી બનાવું તો જ ઉકરણ વાગેલો. કામ આપણું આયથી શરૂ થયું. હવે હારા હારા કામ ઓલા કેશવ ગોર ને દે અને આપણને કે તું અહીંયા ડેલી આટા દાપજે, મારી ધ્યાન રાખજે. હા ભાઈ આને હું ખૂટવાડી દઉં. તમે કોઈ કહી ન દેતા હો? હા ભાઈ રે. હા
આજ મારું ડાબુ આમ ખડકી રહ્યું છે, આજ મને અમંગળના એંધાણ દેખાય છે, કાંક ન થવાની ઘટના ઘટશે, તો સાલ કરવેરો ઉઘરાવા કાલે જાય. કેશવ ગોળની બેન સંપા, મારો એક જ નિયમ છે, હરિના નામ લેવા. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ના હોય જો. અરે હા મહારાજ, તમે મને ઓળખતા નથી, આપના રાજ ની અંદર કામ કરતો કેશવ ગોર, તેની બેન સંપા હું જ. હા સંપા, કરણ વાઘેલો આ તારા રૂપ ઉપર મોહિત થયો છે, પાટણની મહારાણી બની જાય એમાં તારી ભલાઈ છે. અરે મહારાજ બોલતા જરા વિચાર કરો, બ્રાહ્મણની દીકરી છું, તમારે તો દીકરા દીકરી એક સમાન હોય, અને મારા રૂપ ઉપર મોહિત થયા છો તો સાંભળો, મારું આ રૂપ કાલે બળીને રાખ થઈ જશે અને પવનમાં ઉડી જશે. અરે સંપા, તારો કોઈ શબ્દ સાંભળવા માંગતો નથી, આ કરણ વાઘેલો તારા રૂપ ઉપર મોહિત થયો છે, પાટણની મહારાણી બની જાય એમાં તારી ભલાઈ છે. અરે મહારાજ, પ્રજાના છો બાપ, તમે પ્યાર ભૂલી જાવ છો, આધાર આખા રાજનો આપ ભૂલી જાવ છો. અરે સંપા, કાલા નાગ હું મેં, કાલા નાગ જબ મુજે કરો દાતા હે ના, તો મેં મેરા બાપ સે ભી નહીં દેતા, કરણ નીચે તો લીલા લહેર છે, આજ ખીજે તો કાળો કેર છે. સંપા પાટણની મહારાણી બની જાય એમાં જ તારી મજા છે. સંપા આ બાપુ ઈ. અરે મહારાજ, તમે કહો છો કે કાળો નાગ છું, તો તમે પણ સાંભળો, જ્યાં સુધી કાળા નાગ પાસે મણી હોય ત્યાં સુધી તે હરી ફરી શકે છે, જ્યારે તેની મણી ખોવાઈ જાય ત્યારે આંધળી સકર ઘોડે ભટક્યા કરે છે. મહારાજ તમે પણ ભટકી ગયા છો. આ સંપા હું ભટકી ગયો છું. સંપા ભટકી ગયો છો પણ કેની પાછળ? સંપા તારા રૂપ ની પાછળ. સંપા પાટણની મહારાણી બની જાય એમાં તારી મજા છે. સંપા અરે મહારાજ, મેં ધાર્યો તો મારો રાજા સર્વગુણ સંપન્ન છે, દેવ તણો અવતાર છે, એ ધારણા મારી ઊંધી વળી. અરે સંપા, તું એમ કહેશ કે મેં ધાર્યું તું કે મારો રાજા સર્વગુણ સંતાર છે, તો એ તો મને બતાય કે પાટણની રાજવીને, પાટણની પ્રજાને ક્યાં દુઃખ છે? સંપા તારો કોઈ શબ્દ સાંભળવા માંગતો નથી. સંપા પાટણની મહારાણી બની જા એમાં તારી મજા છે. કરણ વાઘેલાનું દિલ ઉદાસ કરી. અરે ઉતરી જાઓ મહારાજ, રાજગાદી થી હેઠા ઉતરી જાઓ, તમે ન્યાય નહીં પણ અન્યાય કરવા માંગો છો, કોઈ ન્યાયાધીશ ને રાજગાદી પર બેસાડો. ઉતરી જાઓ સંપા, તું કેતી હોય તો રાજગાદી માંથી ઉતરી જાઓ. અરે પાટણ નું રાજ કોના બાપ નું છે? કેનાર મને કોણ શબ્દ છે? સંપા કોઈ શબ્દ સાંભળવા માંગતો નથી, પાટણ ની મહારાણી બની જાય એમાં જ તારી ભલાઈ છે. કુવા કાંઠે ટી